હાથી અરે નોકરી હારી બસ બધાને ઘેર જઈ જઈને પાવતીઓ લઈ ઉઠાઈ લેવાના પૈસા બીજું થું પેલા હાથી ને હતા ને રાતી જ પોણી આલું મને કદી દાડો તો ભાડ્યો જ નહીં મારી જિંદગીમાં આ સુધી હવે અમે આપણો વારો આવે છે આપણે બની જાય છીએ જો હાથી તમારી ખબર પાડું હું તમારું છોટ પણ તમારા ખેતરમાં ના આપવા દઉં મને રાતમાં કરતા તમે રાતી જ વાળો એ દાવના જ છો બરાબર જાય છે પોણી આટલું કારણ કે શોમાનું મારે હાલવાનું છે ને તમાકુ અધૂરી છે શોમો પાછો મારો કોમનો માણસ હતો એવું કોઈ નહીં પાછો હા નોકરી હારી પૈસાના પૈસા મળે અને આપણે દાડા જ ખોળવાનું પાછું બીજો તો રાતી જ કાઢવાના હા અને નોકરી સરસ છે પાછી આપણે આ ઝાડ તો જો આ પણ પીવાય હોપી નાખી યાર આ બાબા આલી છે ઝાડ આ પાવા નહીં આવતા તો હું કર આપે દલુભાઈ ઓપરેટર આપણે રહેવી તે આ દારા ગેટ બંધ કરી નાખી જાય હું ચારનો પે ક્યાં બધી નેક ને બે ફમી કરી આવ્યો નું પડ્યું છે તે ફોરમ પડે પણ પોણી નાલ તો હું એવું કરું કપાસ હોઈ જો ઘેર ગોદરું ઓઢીને શિયાળાની ઠંડી છે પર રાતમાં તો પોણી વાળા તો બબે ગોદરા લઉં આ તો દાચે કરીશ જોજો પણ હું દારા કાલે પૂછ્યું આજે પૂછ્યું આ લંગા શી થાય છે તે હું કરું પાવાય નહીં ઓપરેટર આપણે એવો રાખ્યું છે પ્યાખો હતા પેલા ખબર રંગુજી આપણી ઝાડ જોઈ હતી પ્યાખોર બે માથોડ થઈ હતી અને એ વખત તમને ખબર 2.5 લાખની આપણે કમાણી કરી હતી લેડો જીએ ઈવન પાય આપણે એના ઘેર જ જવું પડશે કેમ પોણી નહીં હાલતા તાણે ફોર્મ પડ્યું છે તો મેં તમને કાલ તો કીધું હતું એ રહ્યું લેડો ઈવન પાયજી ઘેર છીએ પોણી નહીં હાલતો ઈવન ઘેર જઈએ હેડો ઓહો શું હેડે દે તો પૂછવા હેડે તો હું એ આ દલુબાના ઘેર જ જઉં છું આ પોણી મારા ઝાડ બધી બળી જાય સાપ મારે એવું જ થયું છે લેડો દલુપાના ઘેર આ ઝાડ બાબા આલી છે શું કરે મારે બધું સાપ બળી ગયું ફોરમ તો પેલો ઉઘરાઈ લે છે હા રૂપિયો બાકી નહીં મેકતો ઝઘડો બરોબર નો બેઠો હતો અમે ખાલી માપનું કહેવું છે ફટી કાઢું અને ફરી સોંપી દઉં સોંપીને પાછા આપણે આવી જઈશું દલુબાન કાઢો તાણીએ કાઢવાનો છે બરોબર છે હડો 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 જો હેડો હેડો હડો આ તો હું સવારે 5 વાગે આવીને પોણી વાળો ઉભો રહ્યો હતો પણ મને તો કે તું દાડા આવજે તે મને દાડા આવ્યો તોય પાણી નહીં હાલતો હું છું લે હું છું ઓહો હું છું કેજો હું છું આ પોણી ના દેખા એ તો એવું જ થાય આપણે ત્યાં તાણ જેવું આવતું પાણી પાણી જબર આવતું નેરો ફાટી જતી ના ફાટી જતી ઘરે ફાટી જતી ને તો પછી એને કાઢવાનું કરો યાર ગમે તે કરીને અને પેલા કો તમે હતા મારા ઝાડ બબ્બે માથોડ દાડા પાયા છે નતું પાયું પાઈ તો અત્યારે વાળો ખબર પડે વાળો તમે દાર પર રાતી આવતું નહીં એ તમારો કોમ જ નહીં એને કાઢવાનું કરો ગમે તે કરીને હળો એના ઘેર જ જવું પડશે હળો ગોળ કરતી ગળી થઈ ગયું આમ સાવ ઉકાળવાની જરૂર છે હળો લડો બરાબર ગમે તે કઈ કાઢવાનું કરો હું આવું મારે થોડી ઇમરજન્સી કોમ થતી પણ મોએ આવું ભારે જો મારા અંગાત થાય લડોથી રાડે હું આવું પછી તમે તો કોઈ ઠેકોણ જ નહીં રાખતા હાલે રંગુજી જીએ છે દલપાન ઘેર તમે દલુપાન ઘેર જવું છે માર લેડો લો દલુપાના ઘેર હરજી હરજી ઓમ હેડો આ ઝાડ બધી શાપ બારી ફૂટી આ તો ઝાડ નો બધો ખર્ચો ના પછી લેવો તમે જુઓ અને હા શાલ થાકીને આવ્યો છું આ પોણચીઓની બહુ રાળ છે પણ એમાં મજા આવે ઓપરેટિંગમાં પાછા બહુ આ કેનાલના આપણા પાછા બોર કરતી કેનાલમાં સારું આમ તો કારણ કે બધી પાવતીઓ પૈસા આપણે જ લેવાના સરસ ઘર બની દીધું તબેલો બની દીધો ઘણું બસ આવ્યું છે આમ વાંધો આવ્યો નહીં શાંતિથી બેઠા બેઠા ખાવાનું જ છે આપણે પોણચી તો બૂમ પાડે જો આપણે શું મગજમાં લેવાનું 4-5 ગોઠવ્યા હોય પેલા શું માન કીધું તું પેલા દુધાન કીધું તું એ તો લડે મર આપણે વાપર દાડા જ પાણી વાળવાનું બીજો તો મુવા વાળો હોય તો વાળ બળી જાય બળી જાય આપણે આપણું કરવાનું બસ આ તો તમે જો તાલુકાનું પોડું જ પોડું છે કેટલા રાતે મને ઉજાગરા કરાયા છે ને તો ગોડી ગાલું હું તો મારી ઝાર બગાડી થઈ ગઈ તો આ તો ભોડું ફર્યા આગળ નહીં રહું આ છેલ્લા હું 5 દારોથી જાગું રહ્યો વહેલા 5 વાગે બોલાવે છે મને 4 દાડા ત્યાં એક દાડા એ તું આવી જાય પોણી વાળા પણ કદી પોણી જ હાલતા નહીં મહિનો છે એ ઓય હું તાકાત ના મળ્યા છે લે ખરા કળાઈન એલા હું તમારા બાપાની કેનાલ હતી લાફો લાબુ હોટકાઈ ના જો હાલ હમણો નાઠું આવીશું હોય તે તમારા બાપાની કેનાલ હતી ના, ગેટ પર તારા ગયે. બાપાની હતી કેનાલ તારા બાપાની હતી મારા બાપાની ચો હતી હા વધારે બોલે ભોડું બોરે હમણાં મારા ભાઈ ઝાડ અરે ના કરવાનું જા જા હું બોડા ફોડતી લે, હશે મારી જાનને હું કરવાની છે મારી જાનને હું કરવાની છે આ દિયો દાડા દાડા હોગી ગયા તમારું બોડું તોડી નાખ્યો હાલ હમણાં મોન પાછા હંગાત આયા છે બધાના હંગાત પાછા છે. અને રાતમાં તો ગોદરે ઊંઘી રહ્યો રાતે ઘેર ચાલુ કરો છો તમે
તમે પેલા દુધાના અંગાત ભરી ગયેલા છો પાછા મને ખબર કે તમે મારી ઝાડ જોઈએ ફોરમ લઈ જાઓ પણ એક ભાવ આપી હોય પૈસા તો પેલા ભરી જતું નહીં આલવું પેલો પોણીએ ના કાઢીને પૈસા લેવા બીક તો લાગે છે પણ થોડી ધમકી આલવી પડે તારો નહીં આલવું તું આ કેનાલ પર બોડું કઈ કેનાલ અરે હું કરી લઈએ તારા જેવી તો હત્તરાઈ નીકળવાનું કરો મેં આ બોડાને દરા જેમ રમવા અરે નાખી કચો દઉં, કહી દેજે. કાળેંગળો છું તે બોડો તોડે તું હેડો આ કેનાલ પર હેડો પર આ તું કેનાલ ઉપર તમે છમ દિયોરી હો બાજુ તો તારે પાટે માં પાટો છક દીગાલ્યો હાલ હમણાં પાછા નહીં કહું આ તો મારા બધા હંગાજ મારા આબુ પડે હેડ ને કમળ આપણે પોણી જાણ આલજો એક કી પાટા હમણાં હોમી વાળી ગઈ હમણાં હેડ પણ આપણે જાણે પોણી આલજો કશું ના મળે બધા નંગા થાય હેડો નહીં આલે ને નહીં હાલ હું કરી આ લઈએ હેડ્યો તાર હા કાતન તું આય હા ધમકી આલુ છે મારા પેલા દુધાન બોલાવવા પડશે કોઈ દુધાન મારા જઈને હિંમત કેવું છે દુધા લે આ સાવી ના પોનો મારા રહું જ નહીં આ તો મહિના આખી એવું કરતા હતા જોયું આ તો થોડું કાઠું તઈ કીધું ને કે ધબકારા તો ફૂલ સ્પીડમાં વધી જશે પાછા કદી રહું નહીં આવામાં અને બધો હંગાત પણ કેમ બોલાવા નહીં હું આજથી બધું આલી દઉં દુધા તને મારે નહીં રહું બસ મારા રો આપણે રા મજા રો મજા આવે છે હા બરોબર છે અમુ ધમકી આલો છે અમુક પ્રેશર આવી છે બરોબર દલુ ભાવ પર હા અમે રંગ જોમ્યો છે આપણું અડખાઈ આવી જઈએ પાછી જોણે હો આવશે અડખાઈ આપણી ગમે ત્યારે કલાકની અંદર દલુભા આપણા પહાણ જ આવશે ધમકી તો નહીં ખમીએ કેવા પાછા આવી જશો તમે દલુભા હાલો તમારી વખત ઉપર આમ